विद्यार्थी मित्रों नमस्ते। आज आपने धोरण 7 विषय सामाजिक विज्ञान यूनिट नंबर 6 भक्तियुग धार्मिक समुदायों अने विचारकों। विद्यार्थी मित्रों आ एकम में आपने घना मुद्दाओं विषे अभ्यास करी गया, जेमा आपने जोयुं के आपना भारत में मध्ययुग में जे भक्ति आंदोलन सूफी आंदोलनों थया हता, जेना कारणे लोकोने सद विचारों मळ्या, भक्त ने भगवान साथे अनुराग करवा माटे साची माहिती मळी, समाज जे विविध प्रकारना वहमो अंधश्रद्धाओं मान्यताओं कुरीवजों में फसायेलो हतो, ए समाज ने सारा मार्गे वाड़वामां जे विचारकोए पोताना जीवनकाळ दरमियान उपदेशों थकी जेमने ज्ञान प्राप्त करीने जे उपदेशों थकी लोकोने भक्तिनो साचो महिमा बतावी, धर्म धर्म वच्चे नात जात वच्चे छूत अछूत जे विविध प्रकारनी समस्याओ हती समाजनी तो कि एमने दूर करवा माटे आ साधु संतो महात्माओए घणो फाळो आप्यो हतो। मध्ययुगमां समाजमां खूब ज परिवर्तन आव्युं हतुं, लोको भक्तिनो साचो महिमा भगवान साथे अनुराग करवानी इच्छा पोते ए विविध प्रकारना आंदोलनमां आ साधु संतोए महात्माओए पोताना उपदेशमां कही छे। हिंदू मुस्लिम वच्चे एकता, दरेक व्यक्ति समान छे, दरेक व्यक्ति समानताना आधारे ए पोते समाजमां पोते जीवी सके छे, भगवानी भक्ति करी सके छे, तो कि ए महिमा आ आंदोलनोमां लोको सुधी पहोंचाड़वामां आ महत्वनो भाग भज्यो हतो। विद्यार्थी मित्रों आपना भारतमां जे संतो समाज सुधारको थई गया ए समाजने सुधारनानी प्रवृत्तिओ देशना विकासनी प्रवृत्तिओमां ए मध्ययुगमां आ भक्ति आंदोलनोनो फाड़ो महत्वनो रहे छे। हवे विद्यार्थी मित्रों आ एकममां जे बाकी रहेला मुद्दाओ छे छेल्ला तो केना विषे आपने अभ्यास करवानो छे। अहीं आपणे बे मुद्दाओ खास आजे आपने जोवानो छे, सूफी आंदोलन अने बीजू छेल्लू भक्ति अने सूफी आंदोलनोनी असरो, लोको पर केवी असरो थाय छे, भक्ति आंदोलनोनी सूफी आंदोलनोनी समाजमां शुं परिवर्तन आवे छे तो के एना विषे आपने जोवानुं छे। सौप्रथम आपणे जोईए सूफी आंदोलन। विद्यार्थी मित्रों मध्यकाळमां भारतमां थयेला धार्मिक आंदोलनोमां सूफी आंदोलनोनो पण समावेश थाय छे। मित्रों धार्मिक आंदोलनो थयुं हतुं मध्यकाळमां भारतमां, परंतु साथे साथे सूफी आंदोलनोनो पण आपणा भारतमां ए समयमां थया हता। आ धार्मिक सामाजिक आंदोलनोनो हिंदू मुस्लिम समन्वयने जन्म आप्यो हतो। विद्यार्थी मित्रों आ धार्मिक अने सामाजिक आंदोलनो छे तो कि हिंदू अने मुस्लिम वच्चे समन्वय साथे मळीने रहेवानी भावना, भाईचाराની भावना, समानतानी भावना, कोई धर्म ऊंच नथी कि कोई धर्म नीच नथी, समन्वयની भावनाने जन्म आप्यो हतो। प्राचीन कालथी ज भारत विभिन्न संस्कृतिओनो मिलन स्थल रह्यु छे। विद्यार्थी मित्रों आपणा भारतमां अनेक प्रजा आवीने वसी अने आ प्रजाओ केटलीक प्रजाओ भारतमां स्थायी थई, ज्यारे केटलीक प्रजाओ हती पाछी स्थळांतर करती जोवा मळती हती। जे संस्कृतिनी प्रजाओ भारतमां रहती ए पोतानी संस्कृति अनुरूप जीवन जीवती अने ए सामान्य प्रजामां भळी गई, એટલે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે અનેક વિવિધતાઓથી ભરેલી છે, એટલે આપણા ભારતમાં અલગ અલગ ધર્મ, અલગ અલગ રીતરિવાજ, અલગ અલગ માન્યતાઓ, બરાબર એ બધું જોવા મળે છે, કેમ અલગ અલગ પ્રજાઓનું સહઅસ્તિત્વ રહ્યું અને એ પ્રજા સામાન્ય પ્રજાઓ જનજીવનમાં જોતરાઈ ગઈ, લોકો સાથે એ પોતે સંબંધો બનાવીને રહેવા લાગી, તેથી વિવિધ પ્રકારની સંસ્કૃતિઓનું આપણું ભારત મિલન સ્થળ બની ગયું હતું। સૂફી શબ્દ એ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે। વિદ્યાર્થી મિત્રો મુસ્લિમ ધર્મમાં જે સૂફી શબ્દ છે તો કે એ સૂફી શબ્દ એ ઇસ્લામના ધાર્મિક વિચારો છે, મુસ્લિમ ધર્મના જે વિચારો છે, બરાબર તો કે એ વિચારોને વ્યક્ત કરે છે। તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે
પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ જે સૂફી શબ્દ છે, ઇસ્લામના ધાર્મિક વિચારો છે, તો કે એનો મુખ્ય ઉદ્દેશ મત શું છે? તો કે ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. એક ભગવાન તરીકે અને એમના ભક્ત તરીકે, મનુષ્ય એક ભક્ત છે ભગવાનનો, એટલે ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ, ભક્તિનો સંબંધ સ્થાપિત કરવાનો મુખ્ય ઉદ્દેશ આ સૂફી શબ્દનો રહેલો છે. આપના ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવા જેવું છે કે ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ જોવા મળે છે. એક ચિશ્તી, બે સુહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું છે નકશબંધી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો આ ચાર પરંપરાઓ. એક ચિશ્તી, બીજું સુહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું છે નકશબંધી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી જે પરંપરાઓ ખૂબ જ લોકપ્રિય બની છે. વિદ્યાર્થી મિત્રો, સૂફી આંદોલનો થયા એમાં ચિશ્તી અને સુહરાવર્દી જે પરંપરાઓ છે, બરાબર, ધાર્મિક માન્યતાઓ છે, એ ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું કે સુહરાવર્દી પરંપરાની સ્થાપના કોણે કરી હતી? તો કે બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ. ખાસ નામ યાદ રાખજો, બગદાદના રહેવાસી શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વસ્તુ યાદ રાખજો કે અજમેરમાં મોઇનુદ્દીન જે ચિશ્તી છે, બરાબર, તો કે એમણે ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ રૂપ જોવા મળે છે. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ આ પરંપરામાં જોવા મળે છે. તેમના મૃત્યુ બાદ, એટલે કે અજમેરમાં જે મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, તેમના મૃત્યુ બાદ તેઓ એક સૂફી સંત તરીકે બહુ જ ખ્યાતિ પામ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, મૃત્યુ બાદ એક સૂફી સંત તરીકે ખૂબ જ ખ્યાતિ પામ્યા હતા અને એમને મુસ્લિમ ધર્મમાં ખૂબ જ જે સુધારા કરીને લોકોને સદમાર્ગે વાળ્યા હતા. આ ઉપરાંત એમને સૂફી જે આંદોલનોમાં એમનો પણ ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખતિયાર, બાબા હરિબુદ્દીન ગંજે સકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સર હિન્દી મુખ્ય હતા. વિદ્યાર્થી મિત્રો, આપણા સૂફી સંતો ખાસ કરીને કયા કયા? તો કે સૂફી સંતોમાં આપણે ખાસ યાદ રાખવાનું મોઇનુદ્દીન ચિશ્તી સિવાય બીજા સૂફી સંતોમાં કુતુબુદ્દીન બખતિયાર, બાપા ફરીબુદ્દીન ગંજે સકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સર હિન્દી મુખ્ય સૂફી સંતો જોવા મળતા હતા. પછી પણ એક વખત આપણે જોઈ લઈએ કયા કયા સૂફી સંતો છે. તો કે સૂફી સંતોમાં આપણે ખાસ યાદ રાખવાનું કે મોઇનુદ્દીન ચિશ્તી સિવાય કુતુબુદ્દીન બખતિયાર, બાપા ફરીદુદ્દીન ગંજે સકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્લા અને શેખ અહમદ સર હિન્દી મુખ્ય જોવા મળતા હતા. આપણા દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. વિદ્યાર્થી મિત્રો, આપણા દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ એ લોકપ્રિય સૂફી સંત જોવા મળતા હતા. તો કે આ સૂફી આંદોલનોમાં આ જે વિવિધ પ્રકારના જે સૂફી સંતો છે, તો કે એમને લોકોને સદમાર્ગે વાળવા, હિન્દુ મુસ્લિમ વચ્ચે એકતા સ્થાપવા, સમન્વયની ભાવના કરવા, લોકોમાં સમાજમાં ભક્તિ આંદોલનો અને સૂફી મત જે આંદોલનો છે, તો કે સમાજમાં સમાજનો ઉદ્ધાર કરવા માટે, લોકોને સાચી ભક્તિનો મહિમા લોકો સુધી પહોંચાડવા માટે ખૂબ જ મહત્ત્વની કામગીરી આ બધા જે સંતો છે તેમણે કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે આગળ છેલ્લો મુદ્દો જોઈએ, ભક્તિ અને સૂફી આંદોલનની અસરો. વિદ્યાર્થી મિત્રો, આપણા ભારતીય સમાજમાં જે ભક્તિ અને સૂફી આંદોલનો થયા, તો કે એ આંદોલનોની અસરો કઈ કઈ થઈ, શું શું અસરો થવા પામી, તો કે એના વિશે આપણે ચર્ચા કરીએ. ભક્તિ અને સૂફી આંદોલનોમાં સંતો,
આચાર્ય, વિચારકો, ચિસ્તી સંતો વગેરેના ઉપદેશથી સમાજમાં જે સમાજ બહારના જે આડંબરો છે, ઉચ્ચ નીચના ભેદભાવો છે, વહેમો છે, અંધશ્રદ્ધા અને કુરિવાજો ઉપર અસર થઈ. વિદ્યાર્થી મિત્રો, આ ભક્તિ અને સૂફી આંદોલનોની અસર શું શું થવા માંડી? તો કે સમાજમાં આપણે જોઈએ તો કે આ આંદોલનના પરિણામે જે લોકોએ ભાગ ભજ્યો હતો એમાં સંતો, આચાર્યો, વિચારકો, ચિસ્તી સંતો વગેરેના પ્રયત્નો આ આંદોલનોમાં રહ્યા છે. જેના કારણે શું થયું? તો કે સમાજમાં જે સમાજ બહારના જે આડંબરો છે, ઉચ્ચ નીચના ભેદભાવો છે, વહેમો છે, અંધશ્રદ્ધા છે, અનેક કુરિવાજો ઉપર એની અસર થવા પામી હતી. એટલે સમાજમાં જે શું કહેવાય, સમાજનો યોગ્ય રીતે વિકાસ કરવામાં આ સંતોએ મહત્ત્વનો ભાગ ભજ્યો હતો. ધર્મનો સાચો અર્થ સામાન્ય માણસ સમજી શકતો ન હતો. મધ્યકાળમાં સમયમાં વિદ્યાર્થી મિત્રો, ખાસ એવું હતું કે ધર્મનો જે સાચો અર્થ છે તો કે લોકો સમજી શકતા ન હતા. પરંતુ આ ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન થવાને કારણે લોકો ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા, લોકો ભક્તિનો સાચો મહિમા સમજવા લાગ્યા. મિત્રો, આપણે જોઈએ કે ધર્મનો સાચો અર્થ લોકોને સમજમાં આવ્યો, લોકો સારી રીતે ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનને કારણે ધર્મમાં જે વિચારો છે તો કે એ ધર્મનો સાચો સાર લોકો સમજતા થયા. ઈશ્વર સર્વેનો છે અને આપણે તેને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ હતી. વિદ્યાર્થી મિત્રો, ઈશ્વર બધાનો છે, સર્વેનો છે. દરેક વ્યક્તિ ભગવાનની ભક્તિ કરી શકે છે, સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે, બરાબર. આપણે ભગવાનને મેળવી શકીશું એવી શ્રદ્ધા લોકોમાં પ્રસરાઈ, લોકો એ શ્રદ્ધા જગાવતા થયા. સાધુ સંતો અને ચિસ્તી સંતોના પ્રયત્નથી ધર્મ વચ્ચેના ભેદભાવ ઓછા થયા. વિદ્યાર્થી મિત્રો, આ ધાર્મિક આંદોલન અને સૂફી આંદોલન થવાને કારણે શું પ્રયત્ન, શું ફેરફાર આવ્યા? તો કે સાધુ સંતો અને ચિસ્તી સંતોના પ્રયત્નથી ધર્મ વચ્ચેના જે ભેદભાવો હતા, બરાબર, તો કે એ ભેદભાવો ઓછા થવા પામ્યા, એક મહત્ત્વની અસર થવા પામી. કબીર જેવા સંતોના શિષ્યોમાં હિન્દુ અને મુસ્લિમ વગેરેનો સમાવેશ હતો. વિદ્યાર્થી મિત્રો, આ આંદોલનમાં મહત્ત્વનું પાસું શું હતું? કે કબીર જેવા જે સંતો મહાત્માઓ છે, તો કે એમના જે શિષ્યો છે, તો કે કેટલાક શિષ્યો હિન્દુ પણ હતા, કેટલાક શિષ્યો મુસલમાનો પણ હતા. એટલે આ સંતોમાં, આ શિષ્યોમાં હિન્દુ અને મુસ્લિમ વગેરેનો સમન્વય જોવા મળતો હતો, જેના કારણે હિન્દુ અને મુસ્લિમ વચ્ચે સમાનતાની ભાવના, શિષ્યો વચ્ચે પ્રેમની ભાવના અંકુરિત થઈ. આ આંદોલનની અસર ઉચ્ચ નીચના ભેદભાવો પર પડી હતી. વિદ્યાર્થી મિત્રો, જે સાધુ સંતો મહાત્માઓએ ઉપદેશ આપ્યો એમાં મુખ્ય ઉપદેશ શું હતો? તો કે ઉચ્ચ નીચના જે ભેદભાવો છે, તો કે એ ઉચ્ચ નીચના ભેદભાવો તોડીને સમાનતાની લાગણી, બરાબર, સમાનતાની ભાવના લોકોમાં ઉપજાવવાની હતી. એટલે આ આંદોલનની મુખ્ય અસર શું થઈ? તો કે ઉચ્ચ નીચના ભેદભાવો છે, તો કે સમાજમાં ઓછા થવા પામ્યા. આ સમયે અનેક સંતો નાતજાત ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આમાં શું હતું કે દરેક આ સમય એવો હતો કે સંતોનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે સમાજમાં સુધારના પ્રવૃત્તિ. એટલે એમણે શું કર્યું? તો કે સંતો નાતજાત ભૂલીને, જ્ઞાતિના ભેદ ભૂલીને દરેકને પોતાના શિષ્યો બનાવ્યા. એમાં મીરાબાઈ, રહીદાસ, રસખાન વગેરે તેમના ઉત્તમ ઉદાહરણ છે. વિદ્યાર્થી મિત્રો, મીરાબાઈ છે, રહીદાસ છે, રસખાન વગેરે ઉત્તમ ઉદાહરણો જોવા મળે છે. ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ દોસ્ત, વિંધ્યાચલના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આ ગ્વાલિયરના સૈયદ મોહમ્મદ છોસ, બરાબર, એ મુસ્લિમ હોવા છતાં વિંધ્યાચળના એકાંત સ્થાનોમાં હિન્દુ સંતો સાથે વર્ષો સુધી પોતે રહ્યા હતા.
મુસ્લિમ રહસ્યવાદી વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી ક્રિયાઓ અને પ્રાર્થનાઓ ઉમેરાઈ છે. વિદ્યાર્થી મિત્રો, મુસ્લિમ આ રહસ્યવાદી જે વિચારધારામાં સંખ્યાબંધ હિન્દુ રહસ્યવાદી કેટલીક ક્રિયાઓ છે અનેક પ્રાર્થનાઓનો ઉમેરાવ થયો છે, જેમાં સૂફીઓએ હિન્દુઓની કેટલીક ધાર્મિક જે ક્રિયાઓ છે, વિધિઓ છે, અપનાવી હતી. સૂફી સંતોએ કેટલીક હિન્દુઓની કેટલીક ધાર્મિક જે ક્રિયાઓ છે, વિધિઓ છે, એમને અપનાવી હતી. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે એમને ઉદાહરણરૂપે સૂફીવાદ પંથમાં દાખલ થનાર જે તે વ્યક્તિ છે, એમને શિરમુંડન જનબીન એટલે કે ભિક્ષાપાત્ર, ભિક્ષા માગીને ખાવું, બરાબર, મુલાકાતીઓને પાણી ધરવું, સંગીતના મુશાયરા યોજવા વગેરે એમને અપનાવ્યા હતા. બરાબર, શું શું અપનાવ્યું હતું? તો કે સૂફીવાદ પંથમાં જે દાખલ થનાર જે લોકો છે, એમને શિરમુંડન કરાવવું પડતું હતું, જનબીન એટલે કે ભિક્ષાપાત્ર રાખીને પોતે ભિક્ષા માગીને પોતાનું જીવન વ્યતીત કરવાનું હતું, અને મુલાકાતીઓને પાણી આપવું, પાણી ધરવું, સંગીતના મુશાળા યોજવા વગેરે આ જે તે પરંપરાઓ એમને અપનાવી હતી. આ ભક્તિ અને સૂફી આંદોલનોને સમાજની કાયાપલટ કરી હતી. વિદ્યાર્થી મિત્રો, આ ભક્તિ અને સૂફી આંદોલનને કારણે શું થયું? તો કે સમાજમાં કાયાપલટ થઈ હતી, સમાજનો વિકાસ થયો હતો. હિન્દુ અને મુસ્લિમ જે સમાજને એક કરવાની જે વાત દરેક સાધુ સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની લાગણી લોકોમાં પ્રસાવવા મહત્ત્વની ભાગ ભજવી હતી. વિદ્યાર્થી મિત્રો, હિન્દુ અને મુસ્લિમ જે સમાજ છે એમાં એમની એક કરવાની જે યોજના છે, જે વાત છે, તો કે આ આંદોલનોમાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાની વાત એમના પોતાના આંદોલનોમાં કહી છે. બરાબર, વિદ્યાર્થી મિત્રો, દરેક વ્યક્તિ જે તે છે, તો કે દરેક વ્યક્તિ સમભાવે, સદાચારથી અને ભાઈચારાથી સમાજમાં પોતાની ભગવાનની ભક્તિ કરે. આમ આપણા ભારત દેશમાં અનેક સંસ્કૃતિઓ સાથે અનેક ધર્મ પણ જોવા મળે છે, અને આ રીતે આપણા ભારતમાં જે સૂફી આંદોલનો અને ધાર્મિક આંદોલન થયો, તો કે એથી સમાજનો વિકાસ થયો, અને જેના કારણે મધ્યકાળનો જે સંતોએ પોતાના સરળ ઉપદેશ થકી લોકોને સાચી ભક્તિનો મહિમા લોકો સુધી પહોંચાડ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ કરીને નાત જાતના ભેદ જે છે સમાજમાં તે ઓછા થયા. આ ઉપરાંત લોકો ભક્તિનો સાચો મહિમા યોગ્ય રીતે જાણતા થયા. લોકો સારા સાધુ સંતોના ઉપદેશ થકી પોતાના જીવનમાં સુધારો લાવ્યા. બરાબર, સમાજના નાત જાતના જે ભેદભાવો છે એ ઓછા થયા. હિન્દુ મુસ્લિમ વચ્ચે સમન્વયની ભાવના, સમાનતાની ભાવના જાગૃત થઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે જે મુદ્દાઓ અભ્યાસ કરી ગયા એના વિશે તમને યોગ્ય રીતે સમજ પડી હશે. આજે આપણે જે એકમના મુદ્દાઓ વિશે જોયું એને ફરીથી એક વખત યાદ કરી લઈએ. સૂફી આંદોલનોમાં આપણે જોયું કે ભારતમાં સૂફી મત ફેલાવનાર ચાર પરંપરાઓ હતી. એક ચિશ્તી, સુહરાવદી, કાદરી અને નક્ષબંધી. સુહરાવદી પરંપરાની સ્થાપના બગદાદના શિયાબુદ્દીન જે સુહરાવર્દી છે એમણે સ્થાપના કરી હતી. ચિશ્તી પરંપરાની સ્થાપના એમણે ખાસ કરીને અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ કરી હતી, અને ખાસ કરીને સૂફી સંતોમાં કુતુબુદ્દીન, બખતિયાર બાપા, ફરીરુદ્દીન, ગંજીએ સગર, આ ઉપરાંત નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકીબિલ્લા, શેખ અહમદ સરહિંદી હોય આ સૂફી સંતો તરીકે ખ્યાતનામ બન્યા હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય એ ચિશ્તી સંત હતા. અને છેલ્લે આપણે ભક્તિ અને સૂફી આંદોલનોની અસર જે લોકોમાં સમાનતાની ભાવના, હિન્દુ મુસ્લિમ એકતાની ભાવના, નાત જાતના ભેદભાવો, લોકો એક સમાન સરખા છે, હિન્દુ અને મુસ્લિમ વચ્ચે ભાઈચારાની ભાવના, સાથે સાથે ભક્તિનો સાચો મહિમા, સમાજના વહેમો અંધશ્રદ્ધાઓ દૂર કરવામાં આ લોકોની આ સૂફી આંદોલનો અને જે ધાર્મિક આંદોલનો છે, તો કે એની અસર લોકો પર સીધી રીતે અસર થઈ, અને મધ્યકાળમાં સુધારણાનો યુગ સંતો દ્વારા થઈ ગયો. પોતાના સરળ ઉપદેશો દ્વારા, સરળ ભાષા પ્રયોગ કરીને એમને સમાજને ભક્તિનો સાચો મહિમા
લોકો સુધી પહોંચાડ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે જે જે મુદ્દાઓ વિશે અભ્યાસ કરી ગયા, તો કે એમના વિશે તમને યોગ્ય રીતે સમજ પડી હશે, મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.